Hi friends, this is Thrill and once again welcome back to my YouTube channel. Let it ride. Yes, welcome back. I hope તમને બધાને મજા જશે મારી જેમ. તો યસ, તો અત્યારે ઇલેક્ટ્રિક સ્કૂટર્સ તમને ઘણા બધા જોવા મળતા છે ને ટાઈમ તો આવી ગયો છે. તો આજે સ્પેશિયલ એક ખાસ વિડીયો શૂટ છે. જોય ઇલેક્ટ્રિક બાઇક રાજકોટમાં ઓફિશિયલ શોરૂમ રિસેન્ટલી ઓપન થયો છે. તો આજે એનો ડિટેલ્સ બધી થશે. ઇલેક્ટ્રિક વ્હીકલ્સ, જોય ઇલેક્ટ્રિક સ્કૂટર્સ એન્ડ બાઇક્સ. સો એકદમ નિયર છે મારા ઘરથી. તો સો અત્યારે ત્યાં જ આપણે જઈએ છીએ અને બધી ડિટેલ્સ લઈએ અને વિડીયો ખાસ જોવાનો છે. બધી ડિટેલ્સ મળી જશે. ઓકે, સો રાજકોટમાં રિસેન્ટલી ઓપન થયો છે. તો બસ આવી જ ગયું છે લોકેશન. ડિસ્ક્રિપ્શનમાં બધું તમને મળી જશે. તો પીડીએમ કોલેજની બાજુમાં જ છે, એકદમ રાઈટ સાઈડમાં તમે જોઈ શકો છો. યુ ટર્ન લઈને આપણે ત્યાં જઈએ. ચલો, પીડીએમ કોલેજની बाजू में एकदम गोंडल रोड. तो चलो चलते हैं और डिटेल्स लेते हैं. रिसेंटली न्यू अपडेट किया आया है. ओके डन, वी रीच. अच्छा चलो. તો ચિંતનભાઈ મારી સાથે છે, જે ઓફિશિયલ ડીલરશીપ છે રાજકોટમાં જોય ઇલેક્ટ્રિક સ્કૂટરની બાઇકની બની છે, ઓપન થઈ છે. તો એમના ઓનર છે ચિંતનભાઈ. તો આજે આપણે ડિટેલ્સ સાથે શોરૂમમાં કે કેટલા મોડલ અવેલેબલ છે અને શું અપકમિંગ નવું છે તો બતાવો. ક્યારે ઓપન થઈ ચિંતનભાઈ શોપ? આ શોપ ઓપન થઈ છે આપણે શિવરાત્રી ઓપનિંગ હતું. ઓકે. અને શિવરાત્રીથી આજે 14 દિવસ થયા. 14 દિવસની અંદર એપ્રોક્સ 24 નંગનું સેલિંગ થઈ ગયું છે. અને આપણી પાસે 3 મોડેલ અવેલેબલ છે. એક પેલું છે નાનું જેનેક્સ્ટ, જે સ્ટાર્ટિંગ મોડલ છે કંપનીનું, જે પ્લેઝર જેવો લુક આવે. બીજું મોડલ છે એ ગ્લોબ છે. ગ્લોબની અંદર તમને યુનિક લુક આવશે કે જેવું માર્કેટમાં જોવા ન મળતો એવો કંઈક લુક છે. અને ત્રીજું જે વુલ્ફ મોડલ છે, જે કંપનીનું હાઈએસ્ટ સેલિંગ મોડલ છે અને સૌથી બેસ્ટ મોડલ છે. ઓકે, સો હાલમાં અત્યારે 3 મોડલ અવેલેબલ છે ને જે અપકમિંગ આવવામાં છે. ઓકે, અને હાઈ સ્પીડ લોન્ચ થઈ ગયેલા છે. હાઈ સ્પીડમાં આપણી પાસે જેનેક્સ્ટ અને વુલ્ફ આ બેના અપકમિંગ મોડલ આવી રહ્યા છે, જેનેક્સ પ્લસ અને વુલ્ફ પ્લસ, જે વધીને 1 વીકની અંદર આપણી પાસે આવી જશે. તો આપણે થોડુંક ડિટેલ્સમાં જોઈએ અને ટેસ્ટ રાઇડ બી લેશું ને શોરૂમની ડિટેલ્સ ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, ચેક કરી લેજો. અને ટેસ્ટ રાઇડ બી અવેલેબલ છે, બરોબર ને ચિંતનભાઈ? હાજી. તો તમે શ્યોર વિઝિટ કરી શકો. ચાલો તો ડિટેલ્સ લઈએ. આ વુલ્ફ મોડલ છે, જેમ વાત થઈ એમ સૌથી હાઈએસ્ટ સેલિંગ કંપનીનું મોડલ છે. આની અંદર હાઈ સ્પીડ પણ આવી ગયા છે, એ વધીને 1 વીકની અંદર આપણી પાસે હાજર થઈ જશે. આ મોડલની અંદર 3 સ્પીડના મોડ આવે, જે અહીંથી તમે મોડ ચેન્જ થશે તમને દેખાશે. આ પહેલો મોડ છે, આની અંદર 25ની સ્પીડ આવશે. આ બીજો મોડ છે, એમાં 35ની, અને એમાં ત્રીજો મોડ છે, એમાં 42 થી 45ની સ્પીડ આવશે. રિવર્સ મોડ પણ આવે છે. આ મોડલની અંદર રિવર્સ મોડ પણ આવે છે. પછી બેટરી છે એ રિમૂવેબલ છે. ફોર એક્ઝામ્પલ કોઈ લોકો છે જે ફ્લેટની અંદર રહે છે, તો એ લોકોને ઇસ્યુ આવતો હોય કે ચાર્જિંગ માટે કઈ રીતે થઈ શકે, તો આ રિમૂવેબલ બેટરી છે. આ રીતના સ્વિચ ઓફ કરી અને બેટરી રિમૂવ કરીને ઇઝીલી રિમૂવ થઈ શકે. એક બીજી ખાસિયત એ છે કે ઘણી બધી કંપનીની અંદર બેટરી છે એના માટેનું બોક્સ કમ્પ્લીટ પેક નથી આવતું. આની અંદર એવી રીતનું બોક્સ છે કે આમાં પાણી અંદરથી ક્યાંથી જાય નહીં, જેથી કરીને બેટરીની સેફ્ટી રહે. આ રીતનું ચાર્જર આવે છે, જે રેગ્યુલર આપણે ઘરે 5 એમપીના પ્લગમાં લાગી જાય. અહીંથી ચાર્જિંગમાં મૂકી શકાય. આ ચાર્જિંગ માટેનો પોર્ટ છે. ચાર્જરની અંદર ઓટો બટનની સિસ્ટમ છે.
પ્લસ તમે જ્યારે ચાર્જિંગમાં મૂકો ત્યારે તમને બતાવશે કેટલા ટકા બેટરી અત્યારે ફૂલ છે, કેટલી ભરેલી છે અને કેટલા ટકા સુધીનું ચાર્જિંગ ચાલુ છે. ફોર એક્ઝામ્પલ 50% બેટરી ભરેલી હશે અને 50 થી 75 ચાર્જિંગ થાય તો 75% અંદર લાઇટ બ્લિંક થશે. એવી જ રીતે જ્યારે 100% થઈ જશે ઓટો કટ ઓફ થઈ જશે. પાવર ચાર્જર સુધી આવશે પણ ચાર્જરમાંથી બેટરીમાં નહીં, જેથી કરીને બેટરીની લાઈફ સારી રહે. રેન્જની અંદર જોવા જઈએ તો આપણે કયા મોડની અંદર ચલાવી એની પર રેન્જ નક્કી થશે. ફોર એક્ઝામ્પલ 25ના મોડમાં ચલાવશું તો 75 કિલોમીટર ચાલશે, 35ના મોડમાં 65 કિલોમીટર અને 45 થી 45નો જે હાઈએસ્ટ મોડ છે એ ચલાવશું તો 50 થી 55 કિલોમીટર જેવું ચાલશે સિંગલ ચાર્જિંગ. સિંગલ ચાર્જિંગ મતલબ 0% થી 100% સુધી પહોંચવા માટે 1.5 થી 2 યુનિટ જેટલો પાવર કન્ઝ્યુમ થશે, જેની એપ્રોક્સ કોસ્ટિંગ કાઢશો એટલે 7 રૂપિયા લગી યુનિટના ભાવ ગણી તો 14 રૂપિયાની આસપાસ 50 થી 60 કિલોમીટર જેવું ચાલે. Okay friends, so now I'm taking the test ride of this Wolf. Okay, done. સૌથી પહેલાં એન્ટી લોક સિસ્ટમ એઝ ઓલવેઝ અહીંથી ઓન ઓફ તમે લોક બી કરી શકો છો. અત્યારે 3rd મોડ ઉપર છે, બેટરી ફૂલ ચાર્જ. ઓકે સો ચલો. Okay, good. So taking a right. Okay, full throttle open right now. 43, 50, almost done. 48, 49. एकदम साइलेंट स्कूटर છે. બ્રેક ઇઝ ટુ મચ પાવરફુલ અને સાયલેન્ટ છે એકદમ, અને પિકઅપ બી સારું એવું છે. સો ઓવરઓલ જોઈએ તો પરફોર્મન્સ વાઇઝ સારું સ્કૂટર છે અને બ્રેક બહુ પાવરફુલ છે. યસ, સો અગેન ટેકિંગ રાઇટ. seat height is also comfortable. और स्पेस भी सारी है यहाँ. ફૂલ પરફોર્મન્સ. યસ, આમાં બી હાઈ સ્પીડ અપકમિંગ આવવાનું છે, તો તમે ફ્યુ ડેઝ પછી વિઝિટ કરશો તો તમને હાઈ સ્પીડ વોલ્ફમાં જોવા મળશે. અત્યારે 50-48 સુધીનું હાઈ સ્પીડ સ્કૂટર છે. ઓકે, સસ્પેન્શન બી બહુ સ્ટીફ નથી, સો ઓવરઓલ ગુડ. સો ઇટ્સ વેલ્યુ ફોર મની વી કેન સે, બિકોઝ ઓફ લાઇટ વેઇટ છે, પાવર સારો છે, રેન્જ બી છે. 49 almost top. So good bike, I mean good scooter. It's comfortable. Brake બહુ પાવરફુલ વર્ક કરે છે. Done. All good. It's too much lightweight. This is the another models. So Wolf model લુકમાં જોઈએ તો બહુ સારી કટ્સ બધી આપેલી છે, ગ્રીપ્સ એન્ડ એવરીથિંગ. સો મસ્ટ વિઝિટ. ઓકે, ચલો ડન.
ઓકે ફ્રેન્ડ્સ, તો ચિંતનભાઈ આપણને ટોટલી ડિટેલ્સ આપી દીધી કે કેટલા મોડલ અવેલેબલ છે અને હાલમાં કેટલા અપકમિંગ આવવાના ભાઈ છે. તો નંબર અને એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ખાસ રીચ કરજો. તો વિડીયો ખાસ શેર કરવાનો છે. ઓકે, અને જરૂરથી મુલાકાત લેજો અને ટેસ્ટ ડ્રાઈવ લીધા વગર કોઈ પણ જગ્યાએથી વાહન ન લેશો, કેમ કે એકવાર ટેસ્ટ ડ્રાઈવ લેશો તો આઈડિયા આવશે કે શું પરફોર્મન્સ. તો ટેસ્ટ સાઇડ અવેલેબલ છે, તો ખાસ જલ્દી આવો. તો આવા જ વિડીયો આવશે, તો નેક્સ્ટ વિડીયો મળશું. બાય બાય. Yeah.